વર્તમાન સમયની અંદર યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડનો ખૂબ આપણને ભય છે અને આ ભયના કારણે આપણે ફળોનું મહત્વ સમજતા હોવા છતાં પણ આપણે ફળ નથી ખાતા, કારણ કે વર્તમાન સમયમાં યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ જેવી ઘાતક વસ્તુનો ખૂબ ઉપયોગ થવા લાગ્યો છે. ખૂબ ઓછા એવા ફળ બચ્યા છે કે જે યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ જેવી ઘાતક વસ્તુથી બચી રહ્યા છે. ખૂબ ઓછા ફળ એવા બચ્યા છે કે જેમાં કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ નથી. ખૂબ ઓછા ફળ એવા બચ્યા છે કે જેની અંદર કોઈ પણ જેનેટિકલ મોડિફિકેશન થયું નથી. એમાંનું એક ફળ એટલે જાંબુ. વજન ઘટાડવું હોય તો જાંબુને ભોજનમાં સ્થાન અચૂક આપવું જોઈએ. વર્ષા ઋતુના 2 મહિના એટલે કે અષાઢ અને શ્રાવણ, આ 2 મહિના કરતા પણ ઓછા સમય દરમિયાન જાંબુ આવતા હોય છે. આપણા શરીરની અંદર જે મેદ ધાતુ છે, ફેટ છે, 2 વસ્તુથી બની છે, પાણી અને માટી. એટલે કે ચરબી જે છે, પાણી અને માટીનું જ્યારે સંયોજન થાય ત્યારે એ ખૂબ વિપુલ પ્રમાણમાં બને છે, ચીકણા સ્વભાવની હોય છે. જાંબુ આપણે જ્યારે ખાઈએ છીએ ત્યારે આપણે બધાએ નોટ કર્યું હોય છે કે આપણા શરીરની અંદર ડ્રાયનેસ પેદા કરે છે. આપણું મોઢું જે છે જાંબુ ખાધા બાદ બિલકુલ ડ્રાય થઈ જાય છે. તો આ જે જાંબુના ગુણ જે છે એ વજન ઘટાડવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. તો જે કોઈ લોકોને વજન ઘટાડવું હોય તેવા લોકોએ અષાઢ અને શ્રાવણના સમય દરમિયાન ભોજનમાં જાંબુને સ્થાન જરૂર આપવું જોઈએ, જાંબુ જરૂર ખાવા જોઈએ. વર્ષા ઋતુમાં જ શા માટે જાંબુ આપણે ખાઈએ છીએ, અથવા તો ઈશ્વર વર્ષા ઋતુમાં જ આપણને જાંબુ શા માટે આપે છે? વર્ષા ઋતુ તો આપણે જોશું તો લગભગ તહેવારોનો સમય છે. વર્ષા ઋતુ દરમિયાન આપણે ખૂબ તેલ અને ઘી વાળી વસ્તુ ખાઈએ. વર્ષા ઋતુમાં જે તહેવારો આવે છે તેમાં વિશેષ પ્રમાણમાં મીઠાઈઓ, તેલનો ઉપયોગ આપણે ખૂબ કરીએ. અને આપણું એક એવું અંગ જે તેલને પચાવવા માટે બિચારું અવિરત કાર્ય કરે અને ચોમાસાની અંદર એના ઉપર ખૂબ બર્ડન આવે એ એટલે લીવર. તો વર્ષા ઋતુમાં લીવર સારી રીતે કાર્ય કરી શકે, ફેટી લીવર જેવી સમસ્યા ના આવે. વસંત ઋતુમાં લીવર સંબંધિત કોઈ સમસ્યા ન સર્જાય એટલા માટે ઈશ્વર ચોમાસામાં જ આપણને જાંબુ આપે છે. ડાયાબિટીસના પેશન્ટ, આપણે બધા જ જાણીએ છીએ કે ડાયાબિટીસના પેશન્ટ માટે જાંબુ એ વરદાનરૂપ ફળ છે. તો આપણું સ્વાદુપિંડ જે છે, આપણું પેનક્રિયાસ જે છે એ સારી રીતે કાર્ય કરી શકે એટલા માટે જાંબુ આપણે જરૂર ખાવા જોઈએ. ઇન્સ્યુલિન બનાવવાની જે જવાબદારી છે, તમને ને મને ડાયાબિટીસમાંથી બચાવવાની જે જવાબદારી છે તે સ્વાદુપિંડ નામના અંગે સ્વીકારી છે. સ્વાદુપિંડની કાર્યક્ષમતા વધારવી હોય, મધુમેહ, ડાયાબિટીસ જેવા રોગોથી બચવું હોય તો વર્ષા ઋતુ દરમિયાન ભોજનમાં સ્થાન જાંબુને જરૂર આપવું જોઈએ, જાંબુ જરૂર ખાવા જોઈએ. વર્તમાન સમયની અંદર નાના લોકોને પણ હૃદયરોગના હુમલાઓ આવવા લાગ્યા છે. છેલ્લા 3-4 વર્ષની અંદર આપણે આવા ખૂબ વિડીયો જોયા, કારણ કે આપણા શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ ખૂબ લોકોમાં વધવા લાગ્યું છે અને ખાસ કરીને ટ્રાયગ્લિસરાઇડ ખૂબ વધવા લાગ્યું છે. જાંબુ જો આપણે ખાઈએ છીએ ત્યારે આપણે બધાને અનુભવશે કે સ્વાદે થોડું તુરું લાગે છે. તુરો રસ આપણે જ્યારે ખાઈએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર લોહીને શુદ્ધિકરણનું કાર્ય કરે છે. અને જ્યારે શરદ ઋતુ આવે ત્યારે ચામડીના રોગો ખૂબ વધે છે. વર્ષા ઋતુની અંદર જળ તત્વ ખૂબ ખરાબ થયું હોય અને એના કારણે ચામડીની અનેક બધી સમસ્યાઓ સર્જાય. લોહીની બીમારી ખૂબ બધી સર્જાતી હોય. આપણું લોહી બગડે નહીં, આપણું લોહી હંમેશા શુદ્ધ રહે, લોહીની અંદર ક્લોટ નિર્માણ ન થાય, લોહી ઘાટું ન થાય. ઓલ ઓવર લોહીને શુદ્ધ રાખવું હોય, લોહીની જો ગુણવત્તા સુધારવી હોય તો ભોજનની અંદર વર્ષા ઋતુમાં આપણે જાંબુને જરૂર સ્થાન આપવું જોઈએ. જે લોકોની સ્કિન ખૂબ ઓઇલી હોય, ઘણા લોકોની ચહેરા બિલકુલ ચીકણું રહેતું હોય, થોડા પણ ડસ્ટવાળા વાતાવરણમાં જાય તો ધૂળ ને બધું ખૂબ ચોંટી જતું હોય, ચહેરા ઉપર બિલકુલ ચિકાસ નિર્માણ થતા હોય, ખૂબ પિમ્પલ્સ થતા હોય, આ તમામ સમસ્યાઓથી બચવું હોય તો ભોજનમાં જાંબુને સ્થાન આપણે જરૂર આપીએ. ચોમાસાની અંદર પાણીજન્ય રોગો ખૂબ ફેલાતા હોય. ચોમાસાની અંદર મરડો છે, કોલેરા છે, ટાઇફાઇડ છે, ચોમાસાની અંદર લૂઝ મોશનની સમસ્યાઓ છે, નાના બાળકોને વારે ઝાડા થવાની સમસ્યાઓ છે, ચોમાસામાં ખૂબ ફેલાતી હોય. આવી સમસ્યાઓ ચોમાસામાં વધારે ફેલાય છે. એટલા માટે ઈશ્વર પ્રકૃતિ ચોમાસાની અંદર આપણને જાંબુ જેવા ફળ આપે છે, કારણ કે જાંબુ જે છે એ જણાવેલા તમામ રોગ આવે નહીં એ પહેલાનું સુરક્ષા કવચ આપણા શરીરમાં નિર્માણ કરે છે. પરંતુ કોઈ પણ વસ્તુ ખૂબ સારી હોય એટલે એના માઇનસ પોઈન્ટ ના હોય એવું ક્યારે પણ હોતું નથી. સિક્કાની હંમેશા 2 બાજુ હોય. જેની ઇફેક્ટ હોય તેની સાઈડ ઇફેક્ટ પણ હોય જ છે. તો જાંબુ ખાવામાં શું સાવધાની રાખવી જોઈએ તેની પણ વિસ્તારથી વાત કરીએ. જાંબુના ફાયદાની વાત આપણે કરતા હતા ત્યારે આપણે એક વસ્તુ પર ખાસ ભાર મૂકતા હતા કે જાંબુને ભોજનમાં સ્થાન આપવાનું છે, એટલે કે એને ભોજનના રૂપે લેવાનું છે. ફળ ગુજરાતીઓ માટે જે જાણે એક મનોરંજન બની ગયું છે, આવી રીતે ફળ ક્યારે પણ લેવાના નથી. ફળને ભોજન બનાવવાનું છે.
તો સવારનો નાસ્તો તમે સ્કીપ કરો, એના બદલે તમે જાંબુ ખાઈ લો. 2 રોટલી ખાતા હોય તો 1 રોટલી ઓછી કરો, જાંબુ ખાઈ લો. ને આવી રીતે આપણે જાંબુ ખાશો ત્યારે એને પચાવવા માટેના પાચક રસ આપણા શરીરમાં પર્યાપ્ત હશે. જે કંઈ પાચક રસ છે આપણે ઠાંસીને જમીએ, ચોમાસામાં પાચન શક્તિ ઓલરેડી મંદ હોય ને પછી આપણે જાંબુ ખાઈશું ત્યારે એ જાંબુ ક્યારે પણ સારી રીતે પચી શકે નહીં. તો જાંબુને ભોજનમાં સ્થાન આપવાનું છે, એને મનોરંજન રૂપે ક્યારે પણ લેવાનું નથી. જાંબુ ખૂબ સારા છે, પરંતુ એક માઇનસ પોઈન્ટ છે, ખૂબ ડ્રાય છે. જે લોકોની સ્કિન ખૂબ ડ્રાય હશે આવા લોકોએ જાંબુનો ઉપયોગ ખૂબ ઓછો કરવો જોઈએ અથવા તો નહિવત માત્રામાં કરવો જોઈએ. જે કોઈ લોકો જોઈન્ટ પેઇનથી પીડાય છે, જે કોઈ લોકોના સાંધાની અંદર કટકટ અવાજ આવે છે, જે લોકો ખૂબ જ પતલા છે, આવા લોકો માટે જાંબુ સારા નથી. એ લોકોએ ઓછી માત્રામાં ખાવા જોઈએ. જાંબુ ખાવાનો સૌથી સારો સમય સવારનો છે, તો રાત્રે ક્યારે પણ જાંબુ ન ખાવા જોઈએ. રાત્રે જો જાંબુ ખાશું તો ખૂબ ગેસ નિર્માણ કરશે, કારણ કે જાંબુ સ્વભાવે વાયુ પેદા કરનારા છે. તો એ વજન તો ઘટાડશે, પરંતુ પતલા લોકો ખાશે, જે લોકોને વાયુની સમસ્યા છે એવા લોકો ખાશે, જે લોકોને જમ્યા પછી ખૂબ ઓડકાર આપતા હોય આવા લોકો જાંબુ ખાશે તો તે લોકોને ગેસની સમસ્યાઓ 100% સર્જાશે. તો આવા લોકોએ જાંબુ ખૂબ સાવધાની રીતે ખાવા. અને જાંબુ ખાવા જોઈએ તો શું કરો, થોડી માત્રામાં સંચળ લો, તેની અંદર થોડું કાળા મરી નાખો અને એમાં જાંબુને ટીપ કરીને એમાં જાંબુને બોળીને ખાવામાં આવે તો કાળા મરી અને સંચળ જ્યારે મિક્સ થાય છે ત્યારે એ વાયુને શાંત કરે છે. તો આવી રીતે જાંબુનો ઉપયોગ કરીશું ત્યારે એ આપણને અનેક સમસ્યાઓથી બચાવે છે. એ 30 દિવસથી લઈને 45 દિવસ સુધીનો જ છે. પછી જેવો ભાદરવો શરૂ થશે, આસો આવશે, ત્યારે તમને જાંબુ નહિવત પ્રમાણમાં જોવા મળશે અને ત્યારે જાંબુ ખાશો તો એ આપણને ફાયદો પણ નહીં થાય. તો વર્ષા ઋતુ આવી છે ત્યારે જાંબુનો ઉપયોગ જરૂર કરીએ. જે લોકોને સમસ્યાઓ છે જેમાં જાંબુ ફાયદાકારક છે એ લોકો જરૂર કરે, અને જે કોઈ લોકોને જાંબુનો નિષેધ છે, જાંબુનો જે વાયુ પેદા કરનારો દોષ છે એનું મારણ કરીને જાંબુનો ઉપયોગ કરીશું તો તે જાંબુ આપણને આરોગ્ય આપશે. તો ચોમાસાની અંદર જાંબુનો આવી રીતે ઉપયોગ આપણે અચૂક કરીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.